श्री राम जय राम जय जय राम श्री राम जय राम जय जय राम श्री राम जय राम जय रामचंद्र भगवान की अपने विनंती करिए आदरणीय शंकर भाई दलवाड़ी ने जे मोटा मंदिर ना समर्पित सेवक छे पूज्य बापू स्वागत सम्मान करें पतित पावनदास जी बापू जनक श्री साहेब सम्मान करशे अर्जी भाई तमे जनक श्री साहेब करो आज कारोल पराली मोटा त्राड़िया कटारिया मोटा टीमला थी बधा अपना सेवको जे मंदिर ने समर्पित छे बधा पधार्या छे ज्यारे ज्यारे अमे कई पण काम होय तो एक आवाज करी एटले जेटला माणसो जे कई होय बधा सेवा करे छे बधा आव्या छे भगवाननी कथा आपणा जीवनना दरेक अंधकारनो नाश करे छे एक एक लीला भगवान एवी अद्भुत करता गया जे आपणा मन ने नित्य नवो आनंद रोज आपे छे। हवे भगवान गोपाल बन्या छे। गो एटले इंद्रियो अने गो एटले गाय पण थाय। गायोनुं पालन करे। गोपालनो एक बीजो अर्थ थाय इंद्रियो। इंद्रियोनी रक्षा करनारा भगवान अपनी इंद्रिओ खोटा मार्गे न वपराय एना माटे मानसिक रीते अपने ऊपर रक्षा नु कोई कवच होय तो भगवान नु नाम छे। इंद्रिओ ज्यां त्यां आडे अवड़ा मार्गे न सांभळवानुं सांभळवानुं न बोलवानुं बोलवुं आ दसे दस इंद्रिओना अलग अलग जे काम छे। श्री कृष्णना समयमां त्रणे वस्तुओ पर एकाधिकार जमावी अने भगवान श्री कृष्ण परमात्माना ए सुंदर चरित्र चालतुं हतुं एमां धेनुकासुर आवे छे। भगवान धेनुकासुरनो वध करे छे। धेनुकासुर एटले देहध्यास हूँ अने मारुं शरीर शरीरमां कंई पण थाय एटले ई आम हाका बाका थई जाय। तमे जोजो खाली आम कोई रिपोर्ट करवा गयो ने तो ई आम अंदर आम कंईक थवा ज मांडे क्यारे जल्दी फोन आवे शू आव्यू हजी ब्लड यूरिन लई जाय त्यां तो फोन करे शू आव्यू पण केम नो रिपोर्ट आवे। आनुं नाम छे देहध्यास। शरीर उपरनी अति ममता शरीर उपरनी अतिशय ममताथी जेने बचवुं छे एने भगवानना नामनो आश्रय करो जे थवुं होय ते थाय। जन्म ने मृत्यु एना हाथमां छे। आखू मारी भागवत एटले कहे छे मुक्तिदानी ने गर्जती गर्जना करीने मुक्ति करवानुं कहे छे। सत्संगना प्रभावथी पावर आवशे आपणी पासे ढीला न पड़ता। आ बीपा फीपा वधता होय ने बहु बीवू नहीं मारी कथामां आवुं होय तो बीपी तो वधे ने घटे ई तो चढ़े ने उतरे पण एने कंट्रोल राखवानो प्रयास चोक्कस करवानो पण घणा तो बीपी वधेमां वधारे गभराई जाय छे। आवुं डॉक्टरो मने कहे छे शुं थवानुं छे एक सेकंड अपनी नथी चालती याद रखो एक सेकंड नो अपनो अधिकार नथी। सुकामे ने न राख अपने महलों में राखे चाहे झोपड़ी में वास दे सुकामे ने न सौंपी दईए। दाऊ दादा ए कह्यु चालो जाइए जोईए के राक्षस केवो छे। लोकोने फल खातो नथी खावा देतो नथी डरो नहीं। दाऊ श्री कृष्ण गोवाळे आव बधा गया तालोवनमां दाऊजी महाराजे फळेथी लचेला झाड जोया ऊपर चढ्या फळो पड़वा लाग्या टपोटप। धनुकासुर भूकतो भूकतो आव्यो छे पोतानी खरी वडे धरतीने ध्रुजावतो हतो।
दाऊ जी नीचे उतरिया एनी सामे थया छे। धेनुकासुर ने एक क्षण माटे एम थयुं मारी सामे कोई हिम्मत करे, मारी सामे कोई जोई सके कोण छे। दाऊ जी कीधुं तारो दादो छू, अहीं आव, अत्यार सुधी ते बधाने दबावानुं काम कर्युं छे। यदा यदा ही धर्मस्य ग्लानिर्भवतु भारत, हवे हुं आवी गयो छुं। जरे जरे धर्म नो हास थाय छे, परित्राणाय साधुनाम विनाशाय च दुष्टताम, धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे, ईश्वर युगे युगे आवे छे। आयामो लईने आवे छे, एनुं सरनामुं एनुं ठेकाणुं लईने आवे छे परमात्मा। धेनुकासुरे आवी दाऊजीनी छातीमां पाछळ पगથી प्रहार कर्यो। दाऊजी शेष छे, जरा कंप्या नहीं। धेनुकासुर पुनः प्रहार करवा लाग्या, त्यां दाऊजी ने एमां बंने पाछला पग पकड्या, गोल गोल फेरवी झाड़ना थड़मां पछाड्यो, त्यां त्यां एना प्राण निकली गया। बोले बलदेवजी महाराज, जय जयकार थयो, दाऊजी महाराज नो जय जयकार थयो। आध्यात्मिक दृष्टिए धेनुकासुर देहध्यास छे। देहध्यास एटले देह मां आत्मबुद्धि, हूँ आ शरीर छू। कथा सांभळो आवे छे रोज, એને નક્કી કર્યું સાણું નાખો સાંભળો જો, કથાના ટાઈમ જ આવે, આપણને આનંદ આવે કથામાં, તો એને આવતો જ હોય તો જ આવે ને। અને હું તો કોઈ વધારે આવે તો આમને 9 વાગે ચાલુ જ રહે, અમારો રામ આવ્યો છે ને એટલે એ કથા પૂરી કરવા દેતો જ નથી। બહુ અતિશય આનંદ થયો છે। હવે ભગવાને નવો એક નિર્ણય કર્યો છે, કંઈક નવું કરવું, એ ભગવાનનો સ્વભાવ છે, યાદ રાખજો। કંઈક નવું કરવું બહુ અગત્યનો, દસમ સ્કંદનું ભાગવતનું હૃદય, દસમ સ્કંદનું હૃદયની જો કોઈ કથા હોય તો કાલીય નાગ દમન છે। આપણે દમન તો પૂરું કરવું જ છે, જે થવું હોય તે થાય, આમ તો ટાઈમે જ બધું પૂરું થશે, તમને તમારો ટાઈમ બહુ નહીં લઉં, વધીને 2.5 કલાક વધારેથી લઈશ નહીં, પણ આપણે જ્યારે આવ્યો છે ત્યારે ભગવાન વનમાં ગાયો ચરાવવા માટે નીકળ્યા, વિચાર કરે છે કે આજે મોટા દાઉજી સાથે ન આવે તો સારું, નાના નાનાભાઈને કંઈક તોફાન કરે તો મોટાભાઈને ઘરે રાખે, કાં ઝઘડો કરે ને તો મોટાભાઈ રીહમાં ઘરે રહી જાય। આ એવું જ થયું, ઘરે આવીને શું કીધું, બાપુ નંદબાબાએ શું, મોટાભાઈ ગધેડું મેર્યું, અને દાઉજીનો મગજ કે તું શું સમજતા, મેં આવા મોટા રાક્ષસને મારું, તમારે ગધેડું મારવાનું તું મને કહે છે, જા નથી જવું। કૃષ્ણ ઈશારો કર્યો, હાલો મોટાભાઈ ઘરે રીસાઈને ભલે પડે, આપણે બીજું કામ કરવું છે, થોડુંક મોટું કામ, જો હારે હોય તો પાછું ન થઈ શકે ને, આ મર્યાદા હતી। કૃષ્ણને યાદ આવ્યું દાઉ દાદા આજે છે નહીં, ગાયો નહીં, એટલે મનમાં જવાની તૈયારી થઈ। ભગવાન યશોદા મૈયાને કહ્યું, મૈયા ખબર છે કાલે શું થયું હતું? હા બોલે, મોટા ભાઈએ ગધેડું માર્યું। દાઉજી સાંભળે છે, બેસી ગયા, એનું ભાતનું જે પોટલું હતું એ સાથે લઈ લીધું ભગવાને, પાછું મૂક્યું નહીં, તોફાન કરે છે। દાઉ ચીડાઈ કૃષ્ણની સાથે ન ગયા, ગાયોને લઈને સખાઓની સાથે પ્રભુ વનમાં આવ્યા, કાલી તરફ ભગવાન ચાલ્યા છે। રાસલીલા સમયે ભગવાને જે જલક્રીડા કરવાના છે એ કાલીય હ્રદમાં કરવાના છે, એટલે એ સ્થાનની સાફસૂફી કરવા માટે ભગવાન આવ્યા છે। સફાઈ અભિયાન, સ્વચ્છતા અભિયાન ભારત ચલાવી રહ્યું છે, એ સ્વચ્છતા અભિયાન સૌથી પહેલા આ દુનિયામાં ભગવાનના 24 અવતારો થયા એમાં સ્વચ્છતા અભિયાનનું મોટામાં મોટું કોઈ કામ કર્યું હોય તો મારા કૃષ્ણ પરમાત્માએ કર્યું છે। અને અત્યારે આપણા વર્તમાન આદરણીય વડાપ્રધાન શ્રી કરી રહ્યા છે, અદ્ભુત રીતે બધી જાતની સફાઈ ચાલી રહી છે દેશમાં, કારણ કે એ રીતે ચાલી રહ્યું છે, સત્ય હોય એને સ્વીકારવું પડશે। આ કાલિયનાગ એવો છે, સુંદર ફળ છે, પાણી ટોપરા જેવું છે, પણ પીતો નથી, કોઈને પીવા દેતો નથી, ખાતો નથી, કોઈને ખાવા દેતો નથી। આપણું જ કશ્મીર, આપણું જમ્મુ કશ્મીર, એમાં આપણે રહી શકતા નહોતા, દુકાન ન લઈ શકીએ, ઘર ન લઈ શકીએ, આ બધા કાલીનાગના અડ્ડાન્યા હતા, એટલે દમનના રૂપમાં પગી ગયા, 370 ખલાસ કરી,
महाभारत साथे सरखाव थोड़ूक आम त्रास मळतो आवे ते जो देश हो तो स्वीकार न करिए तो जुदी बात है। सफाई थई रही है, सरस साधु ने गमे एवी सफाई थई रही है। देश में खूब सारा अनुसारों आवी रहा है, जे जे दस्यो अमे जोया छे। मैं आपने पहला पण कह्युं, आज पण कहूँ, आ तो वासुदेवदास जी छे एटले के मारो ज्यां निवास हतो ए चित्रकूटनी अंदर बापू पण कहता हता अने अमे बधुं जोयेलुं पण खरुं के ए जग्याए एना सामेना भागमां रोज केटला जीव गायो भेंसो बळदोनी कतल थती हती, हजार बे हजारनी चित्रकूटमां। पण जेवा योगी आदित्यनाथ बैठा ने बीजे दिवसे बधाय रवाना, हत्याबंद गायोनी हत्याबंद करावी छे, कारण के साधु छे। गमे तेम तो साधु ने आज करवानु होय। ज्यारे ज्यारे पापनो भार वधे छे त्यारे परमात्मा अवतार लईने कंईक ने कंईक पोताना अंशरूपी कोक महापुरुषोने मोकलता होय। आ बधी ज रचना, आ बधी ईश्वरनुं कार्य, एनी आ साकळ बनेली छे, याद राखजो। एमां आपणे खाली प्रवाहमां भळी जवानुं छे, नहीं भळो तो आपणा वगर अधूरुं नथी रहेवानुं। उन्नत मार्गे देश जई रह्यो छे त्यारे આપણે કંઈક આપણાથી પણ કંઈક કરી શકીએ। કાલિયના વિષથી કલિષ્ટ થયેલી કૃષ્ણાને વિશુદ્ધ કરવા માટે શ્રી કૃષ્ણ કટિબદ્ધ થયા છે। યમુનાના કિનારે સૌ ગેરદડાની રમત રમે છે, નક્કી કરવામાં આવ્યું કે દડો જેનાથી પાણીમાં પડે એને કાઢવા જવાનું। એક બાલ બાળકે દડાને ફેટ મારી, દડો પાણીમાં ગયો, લાલાથી જ ગયો, લાલાને તો આવડતું હતું બધું। અને કૃષ્ણ જે અંદર પડવા જાય છે, બધા રોક, નહીં લાલા નહીં જતો, ઝેરી પાણી છે, આની અંદર બહુ મોટો શ્રાપ છે, તને કરડી જશે, બોલે નહીં હું તો જઈશ જ। લાલાએ કસકસીને પોતાનું પિતાંબર બાંધ્યું છે અને અંદર પડ્યો છે। નાગપત્નીઓ આવીને વિનવે છે, આપણે ભણતા હતા ત્યારે કેટલી સુંદર કવિતા આવતી હતી, એના બે ત્રણ બંધ આપણે ગાઈએ સાથે મળીને। નાગપત્નીઓ આવે છે, લાલાને મનાવે છે, જેને આવડતું બધા સાથે ગાજો, બહુ આનંદ આવશે। આખું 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 ભાગવત અંદરથી આપણને દેખાય, તમે મને છોડ, તું પાછો વળી જાય થી, કારણ કે અમારો પતિ એટલો ક્રૂર છે, એની ભયંકરતાની અમને ખબર છે। નાગપત્નીઓ કહે છે, તારો વેરીએ કોક તને આ વળે, તું નીકળ બહાર આવી થી। પણ આ તો કૃષ્ણ હતો, નાનું બાળક થોડું હતું, કઈ કુરકુરિયા ખાઈને મોટો થયેલો થોડો હતો, એ માખણ મિશ્રી ખાઈને મોટો થયો હતો। નાગપત્નીઓ પોકાર, આપણું બહુ સરસ કવિતા। ઝળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે, જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે, કહે બાળક તું માર્ગ ભૂલ્યો, કે તારા વેરીએ વળાવ્યો, તારો કાળજ ખૂટ્યો, અહીંયા તે સિદ્ધ આવ્યો, તું શું કામ આવ્યો, તારો કાળ ખલાસ થયો, નીકળ તું અહીંથી। કેટલી કેટલી વિનવણી કરે છે, તને સમજાવું છું, જો જાગી ગયો એટલે તું ખલાસ સમાપ્ત થઈ જ। નાનો એવો છોકરો, દયા તો આવે ને, ગમે તમ તો નાગપત્નીઓ છે, શું કહે છે પછી, નથી બાળક માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વળાવ્યો, મથુરા નગરીમાં જુદો રમતા, નાગણેનો શિશ હાર્યો, મથુરા નગરીમાં જુદો રમતા, તું નીકળી જાય અહીંથી। બહુ લાંબુ છે, આવતીકાલે એનો થોડોક વિસ્તાર કરશું। નથી નાગણ હું માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વળાવ્યો, કારણ કે મારો માર્ગ હું પોતે પ્રશસ્ત કરું છું, અને મારો માર્ગ પ્રશસ્ત થાય છે એમાં મારા દુનિયાના તમામ વૈષ્ણવો મારા ધામ સુધી પહોંચે છે, તું મને કોણ શીખવાડે। નથી નાગણ હું માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વળા, તારે વકીલાત કરવાની જરૂર નથી, તું હટી જાય એક બાજુ, ઉઠાડ તારા નાગને બહાર કાઢે, મારે માપી લેવો છે આજ। આ કૃષ્ણનો પડકાર છે, જબ જબ હોય ધર્મ કે હાની, બાઢે અસુર અધમ અભિમાની,
यदा यदा ही धर्म से ग्लानिर्भवत संभवाम युगे युगे जारे जारे जरूर पड़े ते मारो हरि अनेक प्रकारे लीलाओ करीने आपणे पाप थी मुक्त करे छे जगाड़तारा नागने मारू नाम कोण छे हूँ कृष्ण कानूडो मारू नाम छे जगाड़ थोड़ी क्या खबर पड़ी ने नागपत्नी थोड़ी गभराणी छे थोड़ी विचार थयो कि ना आमां कंईक गड़बड़ छे आ कोई सामान्य व्यक्ति नथी અને પછી જે શબ્દ બોલે છે કાલે એનું આપણે વિસ્તૃત વર્ણન કરશું તમને ગૌરવશું કાલે પણ અત્યારે સમય પૂરો થવા જાય છે એટલે એનું વાતાવરણ થોડું વિષમ થયું છે શું બોલે છે હાથ જોડીને અમે અપરાધી કાંઈ ન સમજ્યા ન ઓળખ્યા ભગવંતને અમે અપરાધી છીએ અમે કાંઈ ન સમજી શક્યા હે ઈશ્વર તારી માયામાં ભૂલા પડેલા અમે તને કેમ સમજી શકીએ અમે તો અભિમાનમાં દેહધ્યાસમાં રાચનારા હતા તારી આટલી આટલી વિશાળતા અને તારી કરુણા અમે ક્યાંથી સમજી શકીએ હે લાલા હે ગોવિંદ અમને માફ કર મથુરા નગરીમાં લઈ જશે પછી એનું ભર બજારમાં માથું કાપી નાખશે મેલો અમારા કંઠને અમારા પતિને તમે છોડી દો બસ માફી માંગીએ છીએ કલિષ્ટ કરેલું પ્રાણી અને પકડે છે પૂંછથી અને એના ઉપર ભગવાન નૃત્ય કરે છે વિશેષ નૃત્યની કથા આપણે આવતીકાલે કરીશું ભગવાન શ્રી કૃષ્ણ નાગનું જે દમન કર્યું છે નાગ દમનની કથા અદ્ભુત છે અદ્ભુત એનો રસ આપણે કાલે લઈશું અત્યારે સમય પૂરો થાય છે અને થોડુંક બધું વાતાવરણ ફેર્યું વિષમ થયું છે એટલે વિશેષ સમય નથી લેવો પણ ભગવાનને જ્યારે પ્રાર્થના કરો ત્યારે એટલું જ કહેજો હે પરમા હે અમે અપરાધી કાંઈ ન સમજ્યા ન ઓળખ્યા ભગવંતને અમે અમારો મની પાવર અમારા મસલ્સ પાવરના કારણે અમે જગતમાં બધાને નાના માનીને બીજાને દુઃખી કરવાનું કામ કર્યું હતું પણ હે હરિ તારી સિવાય કોણ આ જગતમાં બીજું કરી શકે કેટલી કેટલી વાતો આપણે ત્યાં આવે છે સોચજો જરા શ્રાવણ મહિનો પૂરો થશે એટલે ભાદ્રપદ આવશે ભાદ્રપદમાં પિતૃઓના કાર્ય થશે પછી સોળ શ્રાદ્ધ આવશે સોળ દિવસ પિતૃઓને ખુશ કરવા માટે પછી તરત નવરાત્રિ આવશે નવરાત્રિમાં નવ દિવસ માની ઉપાસના થશે એમ કરતાં કરતાં પછી લક્ષ્મીની ઉપાસના થશે બેસતું વર્ષ આવશે તહેવારોની આખી શૃંખલાઓ પદ તમે આમ આપણી આપણા ભારતીય હિન્દુ સંસ્કૃતિના તહેવારોની શૃંખલા તમે જુઓ છેલ્લે માની ઉપાસના કરે છે આવો માને જ્યારે યાદ કરી છે આ તો માં યશોદાનો દીકરો જ્યારે આવા આવા કામ કરે એટલે વધારે પણ આપણે બધા સાથે મળીને એક બે લીટી આપણે માં કાળીને યાદ કરી લઈએ કેટલું સરસ ગાય છે ભાઈઓ અને બહેનો અને અહીંયા માં પણ બેઠા છે સાક્ષાત કંકુ કેસરમાં પણ બેઠા છે એ પણ આપણા માં કાળીને કલ્યાણી હો માં જ્યાં જોવું ત્યાં જોગ માયા સૌ ગાઈએ કીર્તને ચારે યુગ માં વધારી મોરી માં જય હો કલ્યાણી હો માં
पट राणी हो मां क्या जो तू तो जय हो तू तो मई सासुर रोल नारी मोरी मां मात की आद्या शक्ति मात की अपनी अपनी बधी माताओं नी आया बधा बैठा बधा माता नी जय
श्री राम जय राम जय जय राम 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 रामचंद्र भगवान की कृष्ण कन्हैया लाल की सदगुरु देव की जय सनातन धर्म की जय चतुर्भुज भगवान की जय सर्वेश्वर भगवान की जय निम्बार्क भगवान की जय जगद्गुरु श्री श्री जी महाराज की मोटा बापू की जय उमा गौ मैया की जय भारत माता की जय गंगा मैया की जय ओम नमः हर हर महादेव हर नमः पार्वतीपते हर हर महादेव हर अच्युतं केशवं श्रीराम नारायणं श्रीकृष्णदामोदरं श्रीवासुदेवं श्रीधरं माधवं श्रीगोपिका वल्लभं श्रीजानकी नायकं હવે રામ એની રીતે એક બે ભજન કીર્તન સંભળાવશે.